જે એક રિયલમીના બડ્સ આવ્યા છે, રિયલમી બડ્સ એર 7 સર્વિસ માટે. બે બડ્સમાં અવાજ હાવ ધીમો આવતો હતો મિત્રો. તો મેં હાવ ક્લીન કરી નાખ્યા છે કમ્પ્લેટ. બે બડ્સ ક્લીન થઈ ગયા છે, પહેલાં જેવો અવાજ આવવા માંડ્યો, ન્યૂ જેવો. કમ્પ્લેટ સર્વિસ કરી નાખી છે. ચાર્જિંગનું સોકેટ પણ કમ્પ્લેટ ચોખ્ખું થઈ ગયું છે. તમારે પણ સર્વિસ કે રિપેરિંગ કરાવવું હોય તો મેસેજ કરી શકો છો.